શું કામ છે આના બધા પ્રશ્નો? શું કામ હું તને પ્રેમ કરું સપનામાં? શું કામ દિલમાં એક ઝાંખી કરે? શું કામ તું મનને મારા સતત હોવે? તું ચગલે છે અમુક એવું પાણી જ્યાં તૂટે છે મારું અંતર ના માનું. તને બોલાવ્યું કોઈ અજાણવી સંગીત, એ હસાસે લખી દીધા પ્રેમના વાંકિત. તમારી આંખો કરે છે ઘણી વાતો, તને જોઈને સતત ધબકતું જીવન. તું શું છે મારું કોઈ પાપનાનો રસ્તો? મને મળવા જાતું જાણે બંધાયું છે ઘણી જન્મ થવાનું. તારા શબ્દોનું નિયમ અચાનક લાગ્યું હજી પણ નંગનું. શું કામ દિલમાં અહીંયા ગુમ થયેલી વિરામો? તું સ્મિતમાં છુપાવે છે બધા જવાબ.